हेलो फ्रेंड्स, सूर्य किचन में आपનું સ્વાગત છે। આજે આપણે બનાવશું લીલા ચણાનો બિલકુલ નવો નાસ્તો અને ચટપટો। અંત સુધી વિડિયો જોજો। એના માટે આપણે કુકરમાં પાણી લીધું છે અને આ ચણાને ચીંજરાના ચણા કાઢ્યા છે, બાફી લેવાના છે મીઠું નાખીને। પોચા પડે ત્યાં સુધી બાફી લેવાના છે। હવે આપણા ચણા બફાઈ ગયા છે તો એને આપણે પાણી નિતારી લઈશું અને આના પૂરી માટે મેં લોટ લીધો છે। કડક એકદમ પૂરીનો લોટ બાંધી નાખશું મોણ નાખીને। તો આ ચણાને 2 થી 3 સીટી કરી અને પોચા એકદમ પડી ગયા છે એવા બાફી લીધા છે અને આ લોટ પૂરીનો બાંધી એકદમ કડક અને કડક પૂરી બનાવવાની છે આની અને તળી લેવાની છે અને ચણાને સેજ તેલનો વઘાર કરી દઈશું। હિંગ નાખશું, વઘારી લીધા છે આપણે, મસાલાવાળા કરી લીધા છે। આ રીતના બધી આવી પૂરી એકદમ જાડી કરી અને તળી લેવાની, જાડી કરી અને આવો ભાખરીનો લોટ બાંધી અને કાપા પાડીને પૂરી બધી તળી લેવાની, કડકડી એકદમ લાલ થઈ જાય સુધી તળી લેવાની। આ રીતની હવે બધી પૂરી વણીને તળી લીધી છે। હવે આપણે આ પૂરી રાખશું આવી કડકડી ભાખરી જેવી કરીને એકદમ આછી ને કડકડી। સૌથી પહેલા આપણે ચણા નાખશું, વઘારેલા લીલા ચણા જીંજરાના જે હતા ને બાફી અને વઘારી લીધા હતા એ નાખશું બધી પૂરી ઉપર। હવે આપણે ડુંગળી નાખશું, હવે આપણે સેવ નાખશું, હવે આપણે આ લસણ વાળી ચટણી વઘારેલી છે એ નાખશું, હવે આપણે આ દહીં મોળું લીધું છે એ નાખશું, હવે આપણે એની ઉપર સોસ નાખશું,
હવે એની ઉપર આપણે ચીઝ નાખશું. હવે પાછી થોડી થોડી સેવ નાખશું. તો તૈયાર છે આપણી આ ચટપટી લીલા ચણાની પૂરી. એકદમ ખટમીઠી અને ચટપટી, બધાને ખૂબ જ ભાવે એવી. તો આ રેસીપી તમને ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.